ઓકે, રેકોર્ડિંગ કરી દીધું છે, ચાલો. ધન્યવાદ માતાજી. ઓકે, હવે જેમ કે જો આપણે લઈએ છીએ એની સાથે સાથે જ આપણે કેવી રીતે કનેક્ટ થઈ ગયો, આપણે કે ને કે નેચરલી જ મને કેમ કોઈ ન હોય કે ભાઈ રેકોર્ડિંગ કરવું ન કરવું, પણ આમ થઈ જાય ક્યારેક. એનીવે થેન્ક્સ, ધન્યવાદ ફોર ધેટ. અને સોરી, મેં થોડુંક મોડું પડ્યું રેકોર્ડિંગ. તો આવી રીતે આપણે શું છે કે ભાઈ પાર્વતી માતાને લાગે છે કે ના ભાઈ એમણે કેમ મને આવી રીતે એમ કીધું, અને મહાદેવજીને કેમ એને ટિપ્પણી કરી, એટલે કે એ પછી શું છે, ચિત્રકેતુજીને શાપ આપે છે. હવે સૌ પ્રથમ આપણે જોઈએ કે આની સાથે કેવી રીતે લિંક થાય છે કે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતું નથી, એટલે કે મહાદેવ પણ ભક્ત છે અને ચિત્રકેતુ મહારાજ બી ભક્ત છે. મહાદેવજી હવે સાંભળ્યું કઈ અસ્વસ્થ થયા નહીં, પણ હવે શું છે, ચિત્રકેતુ મહારાજને પાર્વતી માતા એ પ્રમાણે શાપ આપે છે. તો ત્યારે પછી ચિત્રકેતુ મહારાજ બી શું છે, નમ્રતાથી વિવેકપૂર્વક પાર્વતી માતાને નમન કરે છે અને કહે છે કે જો મારી આ ભૂલ થઈ હોય તો એને હું સ્વીકારું છું, અને જે પ્રમાણે આપની શાપ આપ્યો છે એ પ્રમાણે મારું જે થવું હશે એ પ્રમાણે થશે. તો એવી રીતે પણ એ પણ શું છે, અસ્વસ્થ થતા નથી. નહીં તો એ પણ તો એક મુક્ત આત્મા હતી, તરત ને તરત સામે શાપ બી આપી શકતા હતા, કાંઈ બી કરી શકતા હતા, ઓવરરીક બી કરી શકતા હતા, પણ એ સંપૂર્ણ રીતે સ્વીકારે છે. અને પછી ડેફિનેટલી એમને પણ મુક્તિ મળી જાય છે એમાંથી, શાપમાંથી, પણ એમાંથી શું અસ્વસ્થ થતા નથી. એટલે કે એવી મુક્ત આત્મા બી છે ને અસ્વસ્થ થતી નથી. તો એવી રીતે આપણે પણ એ ગુણ આપણામાં કેળવવો જોઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે. તો આ રીતે સંક્ષિપ્તમાં એક આપણે ચિત્રકેતુ મહારાજની આ સ્ટોરી હતી આના લીધે, કે ભાઈ આપણે બેલેન્સ આપણો ન ખોઈ બેસવો જોઈએ કોઈ બી પરિસ્થિતિ આવે એમાં. હવે આપણે જોશું 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ 6 ગુણ બતાવે છે. જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટના પર અવલંબિત રહેતો નથી, એટલે કે જે પ્રોસેસ ચાલે છે, જે ઘટનાક્રમ ચાલે છે, બધું ભગવાનની મરજીથી ચાલે છે, આપણે એમાં કંઈ કરવાના નથી. આપણે જો કંઈ કરી શકવાના હોય તો કે ઠીક છે, આપણે આપણું કર્મ કરવાનું, ફળની આશા રાખ્યા વગર પણ અર્પિત કરી દેવાનું, પછી થયું તો થયું, ન થયું તો કાંઈ નહીં, એટલે કે એવા ભાવથી કરવાનું. ને જે પવિત્ર, ડેફિનેટલી પવિત્ર એટલે કે હોલીનેસ, આપણે દિવસમાં 2 વાર નાહવું, ભગવાનની આપણે સ્તુતિ કરવી, પ્રાર્થના કરવી, ભોગ ધરવો, આ બધું આપણે પવિત્રતાની મમાં આવી જાય છે. આપણે જ્યારે પણ આપણે ભગવાનનું નામ લેવા બેસીએ, સરસ મજાના એક સ્થાન ઉપર બેસીએ, એને થોડું ચોખ્ખું કરીને બેસીએ, આપણે એ રીતે ચોખ્ખા વસ્ત્ર હોય, આપણે નાહેલા ધોયેલા હોય, એ રીતે બધું આપણે પાળો કરવાનો. નિપુણ એટલે કે આપણે એક્સપર્ટ, એટલે કે ડેફિનેટલી જે કાંઈ પણ આપણે કામ ને બધું કરતા હોઈએ એમાં આપણે આપણી નિપુણતાથી કામ કરવાનું. એમ નહીં કે ચાલ ને કામ કરવું છે કરી નાખવું, હવે જેમ ધકેલ પંચા બસો ને આમ ને તેમ ને, એવું નહીં, ફળની આશા કઈ રાખવી નથી, આમ એવું બધું વિચારશે નહીં. આપણે ઇવન માળા બી જપીએ તો બી આપણે આપણી એક્સપર્ટાઇઝ આપણે વાપરી, એમાં નિપુણતાથી આપણે એમાં માળા બી કરવી જોઈએ, ભગવાનમાં ધ્યાન ધરવું જોઈએ, અને બની શકે તો આપણે જે મંત્ર, મહામંત્ર બોલીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એને આપણે ધ્યાનથી સાંભળવાની બી કોશિશ કરવી જોઈએ. આપણે બરાબર બોલ્યા, બરાબર સાંભળ્યું, તો જ આપણું મન એમાં પરોવાય. જેમ એક સોયમાં દોરો પરોવાઈ જાય ને, એવી રીતે આપણું મન એમાં માળા કરવામાં બી પરોવાઈ જાય. આપણે ચિંતા રહી, જેમાં આગળના શ્લોકમાં જ કહી દીધું, કોઈ ચિંતા પછી રાખવાની નથી, સમસ્ત દુઃખોમાંથી મુક્ત. ડેફિનેટલી આ રીતે જો આપણે જીવતા હોય તો પછી આપણને કોઈ દુઃખ, સુખ કે દુઃખનો કોઈ સવાલ જ દોરીએ આપણે, અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. હવે આ જે ગુણ જે છે, કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી, એના સંદર્ભમાં અહીંયા સુદામા મહારાજની સ્ટોરી છે કે ભાઈ એના પત્નીને પ્રેરિત કરે છે કે તમે જાઓ અને ત્યાં જઈને એની હેલ્પ માંગો, મદદ માંગો, તમારા સારા મિત્ર છે. તેમ છતાં બી એ માટે પ્રયાસ કરતા નથી, ત્યાં જાય છે, વયા જાય છે કે ભાઈ ઠીક છે, સ્ત્રી હઠ છે, આપણે એને પહોંચી ન શકીએ, સ્ત્રી હઠ અને બાળ હઠ આપણે આપણા બસની વાત નથી, કોઈ દી એને પહોંચવાની કોશિશ નહીં કરવાની, એની સામે સરેન્ડર થવામાં જ આપણને હંમેશા ફાયદો છે. આપણે તો એવી રીતે સ્ત્રી હઠ બાળ હઠની સામે સરેન્ડર થઈ જાય છે, અને ત્યાં ગયા પછી તો સ્ત્રી હઠ ને બાળ હઠમાંથી મુક્ત થઈ ગયા, એટલે હવે કેવી રીતે વર્તવું એ તો એના ઉપર આવી ગયું. ત્યાં જઈને પણ એ કઈ માંગતા નથી, કોઈ પ્રયાસ કરતા નથી કે ભાઈ હું મદદ માટે આવ્યો છું કે કઈ નહીં. એવી રીતે આપણે એક ભક્તનો ગુણ છે, આપણે કે ભાઈ કોઈ ફળ માટે પ્રયાસ કરવાનો નહીં, જે આપણા નોર્મલ એફર્ટ હોય, નોર્મલ એફર્ટ આપણે આપી દેવાના, નોર્મલ મહેનત કરી દેવાની, સારા ભાવથી કરવાનું, આપણું તન મન બુદ્ધિ બધું એમાં લગાડીને કરવાનું, આમ જેમ તેમ નહીં કરવાનું. પણ શું પછી ફળ માટે એવો કોઈ પ્રયાસ એક્સ્ટ્રા એફર્ટ તરીકે નહીં કરવાનો, કે મારે તો જોવે જ છે, મને આ જોવે જ છે, આ હું લઈને જ રહીશ, આ હું પ્રાપ્ત કરીને જ રહીશ, એવી ટાઈપના ભાવથી આપણે કર્મ ન કરવું જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં સમજાવે છે, અને આમાં 6 ગુણ બતાવે છે. પછી 17મા શ્લોકમાં આવે છે, જે કદી હર્ષ પામતો નથી, કદી શોક કરતો નથી.
જે પશ્ચાતાપ કરતો નથી કે કશું ઈચ્છતો નથી, જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે. આપણે આમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5 ગુણો બતાવે છે અને આમાં પણ પ્રહલાદ મહારાજની સ્ટોરી છે. એના સંદર્ભમાં આપણે જેમ કે હર્ષ કરતો નથી, શોક પામતો નથી. હર્ષ શું કામ કર્યા? જે હિરણ્યકશ્યપ એમના પિતા હતા એ પોતે જ એને મારવા માટે રેડી હતું, કેટલા બધા પ્રયાસો કર્યા હતા, તો પણ કોઈ જાતનો શોક કરતા નથી આપણે. અને હર્ષ બી એને થતો નથી કે ભાઈ મારા પિતા રાજા છે, આટલા બધા મોટા રાજા છે, બધા આખા વિશ્વ ઉપર સારું એવું કરેલું છે, તો પણ એનો કોઈ એને હર્ષ નહોતો. પોતે તો ભક્તિમાં એમાં જ લીન હતા. એના સંદર્ભમાં આપણે અહીંયા પ્રહલાદ મહારાજની સ્ટોરી છે. અને સાથે સાથે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજને આપણે થોડીક સમજી લઈએ. શુભ તથા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે. હવે આમાં કોઈ મને કહી શકશે કે આપણે ત્યાગ અને પરિત્યાગમાં ડિફરન્સ શું? હરે કૃષ્ણ. બે વચ્ચે તફાવત શું છે? ત્યાગ અને પરિત્યાગ. કોઈ પ્રયત્ન તો કરે? કોઈ નહીં કરે પ્રયત્ન? હરે કૃષ્ણ. પાર્થ પ્રભુજી આપ, કિરીટ પ્રભુજી આપ, જી રશ્મિ માતાજી આપનો હેન્ડ રેઝ છે. હા, હરે કૃષ્ણ પ્રભુજી. મને ખબર તો નથી પણ ટ્રાય કરું કે ત્યાગ એટલે આપણે કઈ પણ વસ્તુ કોઈને આપીએ, આપણી પાસે છે, અને પરિત્યાગ એટલે આપણે કૃષ્ણ ભાવના મૃત થઈને આપવું, આપણે દિલ મનથી ત્યાગ કરીને આપવું. ધન્યવાદ માતાજી. પાર્થ પ્રભુજી આપનો હેન્ડ રેઝ છે. પરિત્યાગ એટલે પ્રભુ સંપૂર્ણપણે છોડી દેવું, કમ્પ્લીટલી ડિટેચમેન્ટ. સંપૂર્ણપણે છોડી દેવું. અચ્છા, ઓકે, ચાલો. પેલો વર્ડ એકદમ પરફેક્ટ છે, પણ સાથે તમે જે વર્ડ જોડો એનાથી થોડીક એની પરિભાષા ચેન્જ થઈ જાય. પ્રભુજી, ફળની આશા વગર જે ત્યાગ કરી. ઓકે, ચાલો, બરોબર. આપણે લઈ લઈએ. થોડા ઘણા આપણા બધા પાસે આવ્યા છે ડેફિનેશનના અને ડિફરન્સના. આપણે હવે સરસ રીતે આપણે કવર કરી લઈએ. આપણે ત્યાગ અને પરિત્યાગ. ત્યાગ એટલે શું? એક વાર તો આપણે છોડી દેવું. હવે દાન, ત્યાગ અને સેવા એમાં પણ આપણે બહુ મોટો ફરક છે. આપણે જે આપણે 17મો અધ્યાય જયારે લેશું શ્રદ્ધાત્રેય વિભાગ્યો, એમાં આપણે સરસ રીતે સમજશું કે દાન, સેવા અને ત્યાગ એ ત્રણમાં શું ફરક છે. અત્યારે આપણે ખાલી સીમિત રાખીએ આપણું ડિસ્કશન કે ભાઈ ત્યાગ અને પરિત્યાગમાં શું ફરક છે. ત્યાગ એટલે કે શું છે કે ભાઈ આપણે છોડી દેવું. બરાબર છે કે ભાઈ કોઈ કે ને કે ભાઈ આ ચીજ મારી ખાવા પીવાની ટેવ પહેલા હતી, અત્યારે મેં છોડી દીધી છે. મારી પહેલા આવી રીતે આમ કરવાની ટેવ હતી, મેં છોડી દીધી છે હવે. ઓકે, તો એ થઈ ગયો ત્યાગ. એટલે કે સ્વેચ્છાએ આપણે વોલેન્ટરીલી આપણે એ ચીજને, એ વસ્તુઓને અથવા એ મનુષ્યનો આપણે ત્યાગ કરી દીધેલો છે. એમાં બધું ચીજ આવી ગયું આપણે કે ભાઈ એને મેં ત્યાગ કરી દીધો છે, છોડી દીધો છે. હવે પરિત્યાગ. પરિત્યાગ એટલે શું? આના સંદર્ભમાં છે ને હું એક આપણે પ્રક્રિયા કહીશ કે જે બહુ નેચરલ પ્રક્રિયા છે અને આપણા બધાના સાથે પ્રક્રિયા થાય છે. વહેલા મોડે પ્રક્રિયા થતી હોય છે અને એના માટે આપણે વર્ડ વાપરીએ છીએ કે ભાઈ બહુ ખરી પડે છે. હવે હું ખાલી હિન્ટ આપું છું, આપે મને ખાલી કહેવાનું છે કે કઈ પ્રક્રિયા છે. આપણે કારણ કે કમ્પેરિઝન અને દાખલો આપીશ તો એ આપણને બહુ સરસ રીતે સમજાશે. આપણે કે ભાઈ ખરી પડવું એટલે કે આપણે ઘણી વાર કહેતા હોય છે હમણાં મારે બહુ ખરી પડે છે, ખબર નહીં કેમ આમ ખરી પડે છે. પર્ટિક્યુલરલી લેડીઝ લોકમાં બી આવી રીતે ઘણી વાર એવું થતું હોય છે. જેન્ટ્સમાં તો ઘણી વાર થતું જ હોય છે. અને ઘણી વાર ખરી પડે એટલે પછી એટલું ખરી પડે છે કે આખું સાફ થઈ જાય છે, તમને દેખાતું જ નથી કઈ ત્યાં. તો હવે મને કહે શું ચીજ છે, કઈ એવી ખરી પડે છે? બીજી હવે આ એક્ઝામ્પલ એટલા માટે આપ્યું આપના માટે કે ભાઈ આની ચીજને જયારે આપણે દાખલાને યાદ રાખશું ને ત્યારે આપણને બહુ સરસ સમજાશે કે ભાઈ પરિત્યાગ કરવું એટલે કે શું. એટલે કે શું છે, આપણે વાળ જેમ આપણા ખરી પડતા હોય ને ત્યારે આપણા ઉપર કોઈ પ્રોસેસ છે, કોઈ કંટ્રોલ છે આપણે એના ઉપર? બોલો, માથું ઓળતા હોઈએ તો એ કેટલા વાળ ખરી પડે, એના મેળે જ ખરી પડે. આપણે હાલતા ચાલતા હોઈએ, એક બે દિવસ ઘણા વખત પછી જોઈએ પેલા મારા આ ફોટો જો આટલા વાળ હતા, આ ફોટો જો આટલા. આપણે કાંઈ ચીજ કર્યું છે એના મેળે જ ખરી પડે છે કે નહીં? બોલો. તો એવી જ રીતે ઈચ્છા જયારે બસ ઈચ્છા અથવા બસ હવે સમજાઈ ગયું હશે. આઈ થિંક ક્લિયરલી. જેના પર કંટ્રોલ નથી તે બસ કંટ્રોલ નથી અને આપણે ચાહીએ ને તો બી ખરતું નથી, પણ એના મેળે ખરી ગયું. આપણે એની મેળાએ ત્યાગ થઈ જાય છે, આપણે ત્યાગ કરવાની જરૂર નથી પડતી. બસ હા, એ તો એટલે કે આપણે ત્યાગ થાય છે.
બસ બસ આ છે ડિફરન્સ, ત્યાગ અને પરિત્યાગનો ડિફરન્સ. આઈ હોપ કે બહુ સરસ રીતે સરળતાથી સમજાવવામાં આવી ગયો હા પ્રભુજી, હવે નહીં ભૂલાય. જવાની અને ગડપણ. હા પ્રભુજી, એકદમ સરસ સમજાવ્યું. તો આ જે ડિફરન્સ આપણો ત્યાગ અને પરિત્યાગનો, એટલે કે એવી વસ્તુ શું છે કે શુભ અને અશુભ બંને વસ્તુ આપણા ઠીક છે ભાઈ, જે થાય છે બધું બરાબર જ છે. હવે હું કોણ છું કમેન્ટ કરવા વાળો, હું કોણ છું એને જજમેન્ટ આપવા વાળો કે ભાઈ આ સારું છે કે આ ખરાબ છે કે આ આવી રીતે થયું આ ઓલી રીતે થયું, કોણ છું જજમેન્ટ? કઈ છું જ નહીં, બધું એના મેળે જ ચાલે છે. આવી રીતે બધી ઈચ્છાઓ ને બધાનો આપણે પરિત્યાગ જયારે મનમાંથી થઈ જાય ત્યારે આપણે સરસ રીતે આપણી ભક્તિમાં બી પ્રવૃત્ત થઈ શકીએ છીએ. આ રીતે પછી ભગવાન કહે છે તે ભક્ત મને અત્યંત પ્રિય છે. આપણે બધાને મ્યુટ કરતા બી આજે ભૂલી ગયો છું, બધાને મ્યુટ કરી દઉં છું જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. ઓકે, તો આપણે સમજ્યા ત્યાગ અને પરિત્યાગનો ડિફરન્સ. અને હજી એક છે ડિફરન્સ આપણે સેવા, ત્યાગ અને દાનનો, એ આપણે 17મા અધ્યાયમાં બી સરસ રીતે સમજશું કે ત્રણ વચ્ચે બી શું તફાવત છે. આપણે હવે આપણે જોઈએ 18 અને 19મા શ્લોકમાં, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 8 ગુણ બતાવે છે આપણને. અહીંયા મેં 8 મેન્શન કરેલું છે કે જે શત્રુઓ તથા મિત્ર સાથે સમત રીતે રહે છે. હવે ડેફિનેટલી આપણે આગળ જ જોઈ લીધું, બધા જીવો પ્રત્યે દયાળુ હોય છે, તો પછી શત્રુ મિત્ર આવ્યા જ ક્યાંથી આપણે? એટલે મેં કીધું ને બધા ગુણો એક સાથે લિંકઅપ છે. તેમ છતાં ભગવાન શ્રી કૃષ્ણ એક સ્પેસિફાઈ કરીને બધી ચીજ આપણને કીધેલી છે. આપણે જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે. ત્રીજી વાર સંભાવયુક્ત આવ્યો, અને આમ કહી શકીએ કે આપણે ત્રીજી વાર સુખ અને દુઃખ બી વર્ડ આવે છે અહીંયા. અને સાથે સાથે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ બીજે 2-3 ચીજ બી એડ કરે છે, માન, અપમાન, ઠંડી, ગરમી. ઠંડી ગરમી એટલો મતલબ શું કે ભાઈ પ્રતિકૂળ સંજોગો અને અનુકૂળ સંજોગો. ઘણા સંજોગો આપણને ફેવરેબલ હોય, ઘણા સંજોગો આપણને ફેવરેબલ ન હોય, એટલે કે એને આપણે ઠંડી ગરમી તરીકે લેવું જોઈએ. ઘણી વાર આપણે નથી કહેતા ધંધો હમણાં ઠંડો છે, ધંધો હમણાં ગરમ છે, હમણાં સીઝન છે, હમણાં ઓફ સીઝન છે, એવી ટાઈપથી. એવી રીતે એટલે કે બધી સ્થિતિ આપણે કીર્તિ તથા અપકીર્તિ આપણે આ રીતે બધામાં સંભાવ રહે છે. પછી જે દુસંગથી સદા અળગો રહે છે, સદા મૌન ધારણ કરે છે, તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે. આવી રીતે કરીને ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા 8 ગુણ વર્ણવે છે. હવે આમાં એક ચીજ આપણે થોડીક સમજી લઈએ, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. આનો મતલબ શું છે? આપણે આજે જેમ કે માની લે આપણે પાર્થ પ્રભુજી, બારિયા પ્રભુજી ને બધા કેટ પ્રભુજી ને બધા જે ત્યાં વૃંદાવનની યાત્રા કરીને આવ્યા, હવે એ લોકોનો અનુભવ આજે સરસ રીતે એ લોકોએ વર્ણવ્યો, કેટલી સરસ સુખ સગવડ આ તે ને બધું હતું ત્યાં. આપણે પણ આ ચીજ શું આપણે આજથી 15, 20, 25, 30 વર્ષ પહેલા બધી ચીજો ઉપલબ્ધ હતી શું આપણા ધર્મસ્થળોમાં અને બધી જગ્યાએ? ઘણી જગ્યાએ આપણે ધર્મસ્થળમાં ને એમાં જતા તો આપણને આપણે ઘરમાં જે રીતે રહેતા હોઈએ એવી બધી ટાઈપની આપણને સુખ સગવડ ને સહુલિયત ને બધી ન મળતી હોય આપણને. તો ત્યારે પણ શું છે, આપણે જયારે ભગવાનના ધામમાં કે ક્યાંય બી ગયા હોય, આપણે એ રીતે શું છે નેચરલી ચલાવવાની છે આપણે. કારણ કે એ પણ એક આપણું છે ને તનનું તપ છે, શરીરનું તપ છે, કે ત્યાં જઈને જે ચીજ છે એને અપનાવી, એની સાથે એડજસ્ટ કરવી, અને આપણો જે મેઇન હેતુ છે જેના માટે આપણે ગયા છે ભગવાનની ભક્તિ માટે, એમાં પ્રવૃત્ત થવું, નહીં કે આપણે આ બધી ચીજોને ઇમ્પોર્ટન્સ આપવું. હવે આ જ દાખલાને આપણે આજના પ્રેઝન્ટ એક્ઝામ્પલ તરીકે બી લઈ શકીએ. આજે માની લો કોઈ આપણને લગ્ન સરામાં આમંત્રણ આપ્યું હોય, હવે આપણે સરસ રીતે આપણે 5 સ્ટાર ટ્રીટમેન્ટ જેવા આપણે ઘરમાં રહીએ છીએ, અને એ જેનું આમંત્રણ છે થોડીક આપણને નીચેનું છે, અને તેમ છતાં પણ આપણને સરસ પ્રેમપૂર્વક ભાવપૂર્વક બધું બોલાવ્યું. હવે આપણે શું છે ત્યારે સીધી રીતે આપણે એને ના પાડી દેતા હોઈએ ને તો વાત અલગ છે. આપણે પણ ઘણી વાર શું છે, એ જયારે આપણને 2-3 વાર કોલ કરીને બોલાવે ત્યારે પછી આપણે શું રીઝન આપીએ? મને ત્યાં નહીં ફાવે, હું ત્યાં એડજસ્ટ નહીં કરી શકું, હું અહીંયા બરાબર છું, તમારો પરમ પ્રસંગ સરસ રીતે પતી જાય એવી શુભેચ્છા પ્રાર્થના. અંદર ખાનેથી આપણું કારણ શું છે કે મને ક્યાં રાખશે, કેવી રીતે રાખશે, સારી હોટલમાં ઉતારો મળશે નહીં મળશે, મારે સાથે રહેવું પડશે, શેરિંગમાં રહેવું પડશે, આવું બધું કંઈક ને કંઈક આપણા મનમાં પ્રશ્ન બધા ઉભા થતા હોય. એટલે કે આ ચીજે શું છે, આપણે એની સાથે સંકલ્પ કરી શકીએ આપણે કે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. અરે ભાઈ એનો પ્રેમ ભાવ જોવો, એને મને બોલાવ્યો છે અને મારે જવું જોઈએ તો જવાનું છે. જેમ આપણે ભગવાન શ્રી કૃષ્ણ જેમ સુદામાજી આવ્યા ત્યારે એને ટ્રીટમેન્ટ ને બધી આપતા હતા, પણ સાથે સાથે સેવા ને બધી કરી ને, તો આપણે પણ એના પ્રેમ ને આદર ને માન આપીને આપણે ત્યાં જવાનું છે. જેવી રીતે આપણને રાખે એવી રીતે આપણે ત્યાં રહેવાનું છે, અને સરસ રીતે પ્રસંગને આપણે એન્જોય કરીને સરસ રીતે પાછું આવવાનું છે, અને આશીર્વાદ દઈને આવવાનું છે આપણે. તો એ રીતે આપણે એની સાથે કનેક્ટ કરી શકીએ છીએ કે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી આપણે.
હવે આપણે જોઈએ 20મા શ્લોકમાં, છેલ્લા શ્લોકમાં, જેમાં પણ આપણે બિલ્વમંગલા ઠાકોરની સ્ટોરી છે આપણે, કે જેઓ આ ભક્તિ યોગની અવિનાશી પંથનું અનુસરણ કરે છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ એક જ ગુણ બતાવે છે, પણ એ આપણા બધા માટે બહુ મહત્વનો ગુણ છે આપણે. અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે. આપણા બધાનું ધ્યેય એક જ છે અને એક જ ચીજ છે. આપણે જેમ પાર્થ પ્રભુજીએ કીધું ને કે હવે અહીંયા પાછા આવ્યા પછી આપણને વૃંદાવન ધામ યાદ આવે છે, કારણ કે ઈ જ આપણું સાચું ઘર છે, ઈ જ આપણું સાચું રહેઠાણ છે. આપણે એવી જ રીતે આપણે પણ અહીંયાથી પાછું આપણે ત્યાં જ જવાનું છે, ભગવાનના સનાતન ધામ પાસે પહોંચવાની આપણે કોશિશ કરવાની છે. એવી રીતે આપણે લક્ષ્ય, આપણા જીવનનું લક્ષ્ય પણ એક જ છે, તો કે ભગવાનની પ્રાપ્તિ. એવી રીતે કહે છે કે મને જ પોતાનું સર્વોચ્ચ ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવો ભક્ત મને અતિશય પ્રિય હોય છે. તો આ રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ 20 શ્લોક કવર કરે. 20મા શ્લોક સુધી આપણે કવર કર્યું. અધ્યાય 12મો 13 થી લઈને 20 શ્લોક, એટલે કે લગભગ 8 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ શ્લોકમાં બધા 32 ગુણ આપણને વર્ણવે છે. હવે એક એક ગુણને આપણને છે ને આપણે 4 ભાગમાં આપણે ડિવાઈડ કરેલા છે. હવે આજને બી આપણે સરસ રીતે આપણે કવર કરી લઈએ. અને હું કહીશ કે આજે આપણે છેલ્લી સ્લાઇડ જે છે ને એ આપણા માટે પણ બહુ મહત્વની છે, અને એના માટે આપણે જો સમજી લઈએ તો હોઈ શકે 32 ગુણ સાંભળીને આપણને બહુ અઘરું લાગે, પણ આપણે એક વાર જો એને સમજી લેશું ને તો 32 ગુણ છે ને ઓટોમેટિકલી આપણામાં બી આપણે કેળવી શકીએ છીએ આપણે. તો હવે આપણને શું, આપણે બધાને ઇન્ટરેસ્ટ છે છેલ્લી સ્લાઇડ કવર કરવા માટે? આર યુ ઓલ એક્સાઇટેડ? હા હા પ્રભુજી. યસ પ્રભુજી, યસ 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 કવર કરી લઈએ. હવે આમાં સ્ટેપ બાય સ્ટેપ આવશે આપણે, કે ભાઈ આપણે ગુણોનો સારાંશ, એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે મને આ પ્રિય છે, મને અત્યંત પ્રિય છે, એ મારો પ્રિય ભક્ત છે, એ મારો સરસ ભક્ત છે, જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યા 32 ગુણ એને 4 ભાગમાં આપણે ડિવાઈડ કરેલા છે આપણે. અને આ બધા ગુણ છે ને આપણે જયારે ભગવાનની શરણાગતિ લઈએ છીએ ને ત્યારે આપોઆપ છે ને એક પછી એક આપણામાં આવતા જ રહે છે. આપણને કરવાની કોશિશ નથી કરવી પડતી. જેમ મેં એક્ઝામ્પલ આપ્યું ને કે વાળ ખરી પડે છે, તો એવી જ રીતે આ ગુણ બી છે ને આપણામાં આવી જાય છે. આવી રીતે આપણે છે ને આપણે કહીએ ને કે કેળવવાની મહેનત નથી કરવી પડતી, આપણે એ માટે પ્રયાસ નથી કરવો પડતો. જેમ એક ગુણમાં આપણને કહ્યું ને કે કોઈ પણ ચીજ માટે પ્રયાસ કરતો નથી, જેમાં સુદામાનો એક્ઝામ્પલ હતું. આ બધા ચીજ જયારે આપણે ભગવાનની શરણાગતિ લઈએ અને એની ભક્તિમાં પરોવાઈએ, ઓટોમેટિકલી આસ્તે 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 આપણામાં આવતા જ રહેશે. હવે આપણે કેવી રીતે આને 4 ભાગમાં ડિવાઈડ કરેલું છે એ આપણે જોઈએ. સૌ પ્રથમ આપણે સ્વ પ્રત્યેનું વલણ, એટલે કે જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 20 ગુણ કે છે આપણને, અને એ પણ આપણે એકવાર લિસ્ટ જોઈ લઈએ. એકવાર હું બધાને આપની સામે રાખી લઉં છું, પછી આપણે એક એક કરીને સમજીશું. તો અહીંયા આપણે ટોટલ આપણે તમે જોશો 18 કરીને છે, પણ આ જે સંભાવ યુક્ત છે એમાં 3 જગ્યાએ આવેલું હતું, એટલે કે 18 ને આપણે બે બી હજી એડ કરી લઈએ તો 20 ગુણ આપણે છે, જે આપણે પોતાના પ્રત્યે આપણે કેવું વલણ રાખવું જોઈએ, કેવો એપ્રોચ રાખવો જોઈએ, કેવો એટીટ્યુડ રાખવો જોઈએ, એના ઉપર દર્શાવે છે આ બધા 20 ગુણ આપણે. હવે પછી આપણે જોઈએ કે બીજા જીવો પ્રત્યે, એટલે કે બીજી ચીજમાં આવે છે કે થોડો બેકગ્રાઉન્ડ અવાજ આવે છે, પાછું બધાને પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો. તો હવે બીજા જીવ પ્રત્યે, એટલે કે એમાં નહીં કે મનુષ્ય પણ બાકી બધા જીવો છે, કારણ કે બધામાં આત્માનો વાસ છે, તો એના સાથે આપણો વ્યવહાર કેવો હોવો જોઈએ, તો એના પ્રત્યે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5 ગુણ કહે છે આપણે, એ બી આપણે જોઈએ, જે અહીંયા આપણે 5 ગુણ આવી ગયા છે. હવે જે શ્લોકની લેંગ્વેજ હતી એ જ લેંગ્વેજ, એ જ શબ્દ મેં અહીંયા પણ વર્ણવેલા છે આપણે. પછી હવે ત્રીજી ચીજ આવે છે કે ભાઈ આપણે ચીજ વસ્તુઓ, એટલે કે આપણે માની લો જગ્યા હોય અથવા કોઈ નિર્જીવ વસ્તુઓ હોય કે જેમાં આપણને રુચિ હોય અથવા રસ હોય અથવા મેળવવાની ઈચ્છા હોય, તો એના પ્રત્યે આપણી પ્રતિક્રિયા કેવી હોવી જોઈએ. જેમ કે વસ્તુઓ અને સ્થળ જગ્યા સાથે પ્રતિક્રિયા, તેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 3 ગુણ વર્ણવે છે એમાં. અને લાસ્ટમાં આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે મારા પ્રત્યે ભક્તનું કેવું વલણ હોવું જોઈએ, તો એ પણ આપણે જોઈએ કે ભગવાન સાથે આપણે કેવું વલણ રાખવું જોઈએ, ભગવાન સાથે કેવો વ્યવહાર રાખવો જોઈએ, ભગવાનના બારામાં કેવું વિચારવું જોઈએ, એ પ્રમાણે તેમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 4 ગુણ વર્ણવે છે. તો આ પ્રમાણે આપણે 4 ગુણ આવ્યા એ. હવે તમે કહેશો કે આ બધી ચીજને આપણે કેળવવી કેવી રીતે, યાદ કેવી રીતે રાખવી, અથવા તો ચાલો યાદ બી રાખવાની કોશિશ નથી, આસ્તે આસ્તે આપણે કેળવવાની કોશિશ કરીએ. તો આપણે સૌ પ્રથમ છે ને આપણે છેલ્લેથી શરૂઆત કરીએ, કારણ કે આ 20 ચીજ મેં કીધું ને એ બધી ઓટોમેટિકલી છે ને આ બધી આટલી ચીજ કરી લેશું ને આ 20 ચીજ છે ને ખેંચાશે એના તરફ, બધી ઓટોમેટિકલી આવશે આપણા તરફ. આપણે સૌથી પહેલા આપણે છેલ્લેથી શરૂ કરીએ કે ભગવાન સાથે આપણે કેવો વ્યવહાર રાખવો. જેમ કે દ્રઢ નિશ્ચયપૂર્વક મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ
ભક્તિમાં પરાયણ રહેવું. આજે આપણે દ્રઢ નિશ્ચય કરી લે મારે દિવસની 16 માળા કરવી છે અને સરસ રીતે કરવી છે, પૂરું મારું મન લગાડીને કરવી છે, હું જે બોલું છું મંત્ર જાપ કરું છું એને પણ હું સરસ રીતે સાંભળીશ. આવી રીતે નિશ્ચયપૂર્વક કરીને આપણે સૌથી પહેલા ભક્તિમાં આપણે પરોવવાનું છે. આપણે જ્ઞાનમાં દ્રઢ રહે છે એટલે આપણે જે કાંઈ પણ આત્મજ્ઞાનને બધું મેળવેલું છે એ જ્ઞાનના યથાર્થ રૂપને આપણે સ્વીકારવાનું છે અને એમાં આપણે કન્ટિન્યુઅસલી જેટલું મળી શકે આપણે મેળવવાની કોશિશ કરવાની છે. પછી ભક્તિમાં સંલગ્ન રહે છે એટલે કે જ્યાં જેવી રીતે આપણે શું છે ભગવાનની ભક્તિમાં જ આપણે પરોવાયેલા રહીએ છીએ. આપણા જીવનની એક ક્ષણ પણ આપણે ભગવાનની ભક્તિ કર્યા વગર આપણે એને વેડફવાની નથી. જેમ કે આપણે ઘણીવાર શું છે ટાઈમ મેનેજમેન્ટ ટેકનિક ને બધું કરતા હોય ને, ઘણીવાર આપણે જોજો કેટલો બધો સમય આપણે આમ તેમ વાપરી નાખીએ છીએ, આપણને પોતાને ખબર નથી હોતી. દિવસના 8-10 કલાક એવી રીતે વયા જતા હોય છે. તમે કહેશો કે 8-10 કલાક વયા જાય છે? જી હા. એકવાર તમે પોતાના 24 કલાકનું પૃથ્થકરણ કરશો અને તો તમને પોતાને ખબર પડી જશે કે મારા 8 થી 10 કલાક આવી રીતે ફાલતુ ચીજમાં ગયા. મને કઈ રિઝલ્ટ મળ્યું જ નથી, મારે કઈ થયું જ નથી, મને કોઈ બેનિફિટ. કારણ કે રિઝલ્ટ અને બેનિફિટ શેના માટે સાથે લિંક કરવાનો છે? આપણે આપણી ઈચ્છાઓ સાથે નહીં, આપણી ભક્તિ સાથે લિંક કરવાનો છે. તો આપણે જોશું કે ભાઈ આ બધી જે ચીજ મેં કરી એમાં તો મને કે મારી ભક્તિમાં તો કઈ એડિશન થયું જ નહીં, મારા 8 થી 10 કલાક એમને વયા ગયા. એવી રીતે આપણે ભક્તિમાં સંલગ્ન રહેવાનું છે. આનો મતલબ એમ નથી કે આપણે બધા આપણા કર્મ બી છોડી દેવાના છે, નિયત કર્મ બી કરવાના છે, પણ એમાં પણ આપણે કૃષ્ણ ભાવના આપણે એડ કરીને કરવાની છે. અને ચોથું કે છે કે મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે. જે આપણે છેલ્લા 20મા શ્લોકમાં જોયું કે આપણું અલ્ટિમેટ ધ્યેય ઈ છે ભગવાન પાસેની પ્રાપ્તિ કરવા. હવે આ ચીજ સૌથી પહેલા આપણે કેળવવાની છે. આપણે અહીંયાથી શરૂઆત કરીએ. એકવાર મન બનાવી લીધું કે ના ભાઈ હવે મારે આધ્યાત્મિક ભક્તિ માર્ગ ઉપર જ ચાલવું છે અને આવી રીતે જેમાં 4 ગુણ જે ભગવાને કીધેલા છે, ભગવાન સાથે મારો વ્યવહાર આવી રીતે મારે રાખવો છે. આપણે કેમ બાકી બધા માણસો સાથે વિચારીએ છીએ કે મારે એની સાથે આમ બોલવું જોઈએ, મારે એને આમ ન કેવું જોઈએ, મારે આવી રીતે એને કેવું જોઈએ, મારે આવી રીતે એની સાથે વર્તવું જોઈએ. કેટલું બધું આપણે વિશ્લેષણ કરીએ છીએ. તો શું આપણે ભગવાન સાથે આવી રીતે 4 ચીજ આપણે નક્કી કરી શકીએ આપણે કે ના મારે ભગવાન સાથે આવી રીતે મારો સમય, મન, બુદ્ધિ બધું આવી રીતે કેળવવું છે અને મારે ભગવાનની સાથે આવી રીતે રહેવું છે. આ રીતે 4 ચીજ આપણે સૌ પહેલા પ્રથમ નક્કી કરવાની છે. પછી આવે છે 3 ચીજ આપણે અહીંયા જોઈએ વસ્તુઓ સાથે કે ભાઈ પ્રવૃત્તિઓના સામાન્ય ઘટના પર અવલંબિત રહેતું નથી. એટલે કે જે કઈ પણ પ્રવૃત્તિઓ બધી ચાલતી હોય એ રીતે બધું નોર્મલ રીતે ચાલ્યા કરે છે, બરાબર છે. મારું એના ઉપર કોઈ કંટ્રોલ કે કઈ છે નહીં. પ્રમાણે મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. મળી તો મળી, નો મળી તો નો મળી. આઈફોન ગમે તેટલો મોડલ નીકળો, મારે એનાથી શું મતલબ? મારો અત્યારનો ફોન છે ને મને કામ આપી દે છે ને બરાબર છે. જયારે તૂટશે ભાંગશે ત્યારે હું વિચારીશ કે ભાઈ મારે શું લેવું શું ન લેવું. અને અત્યારનું જે ચીજ છે ઓકે આમ નથી સંતુષ્ટ છું. મારે કોઈ ગમે તેવો નવો મોડલ આવે એના ફીચર નથી જાણવા ને કાંઈ નથી જાણવું. મારું અત્યારનું ચાલે છે ને બરાબર. નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. આ ચીજ પણ આપણે 2 એક્ઝામ્પલ દ્વારા સરસ રીતે સમજી ગયા. એટલે કે બધી નિર્જીવ ચીજ વસ્તુઓ અને જગ્યાઓ પ્રત્યે આપણે જો આવા 3 ટાઈપના વલણ રાખી દઈએ તો પણ એ આપણને બહુ સરસ મજાની આપણી ભક્તિ માર્ગમાં આપણને આગળ વધવા માટે બહુ મદદરૂપ છે. હવે આપણે જીવો પ્રત્યે આપીએ કે ભાઈ જીવો પ્રત્યે આપણે કેવા 5 આપણે ગુણ છે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે આપણે કરવાનું છે. કોઈનું દ્વેષ કરવાનું નથી. હવે ડેફિનેટલી આપણે રાગ, દ્વેષ, કોઈના પ્રત્યે ઈર્ષા ન કરતા હોય તો આપણે બધા પ્રત્યે શું કરવાનું છે? તો કે ભાઈ દયા દેખાડવાની છે. કોઈ માણસ ગમે તેટલી તકલીફમાં હોય કે મરણ થઈ ગયું હોય કે કાંઈ બી થઈ ગયું હોય, આપણે શું કરવાનું છે? બધા પ્રત્યે દયા અને પ્રાર્થના કરવાની છે. ભાઈ ઠીક છે, ભગવાન એનું બધું સારું કરે. આપણે સતગુત ભાવ તો કઈ કેળવવાની નથી અને કોઈને કષ્ટ બી આપવાનું નથી. આપણે શું કામ એને તકલીફ દેવા જવાની? બધા પોતપોતાનું કર્મનું ભોગવવાના જ છે આપણે. તો પછી આપણે સામેથી જઈને કેવી એને મારી સાથે આમ કર્યું હતું ને હું છોડીશ નહીં. એક દિવસ તો જેમ કે ને કે 100 દિન સાસ કે 1 દિન ઘઉં ખાયું બધું. ભાઈ હું પણ તો એક દિવસ સાસુ બનવાની છું ને, જોઈ લઈશું એ દિવસે. આવું બધું કઈ આપણે ભાવ મનમાં લાવવો જ ન જોઈએ. એટલે કે કોઈને કષ્ટ આપણે શું કામે? આપણે કોણ છીએ? આપણે કોઈને કષ્ટ આપવા વાળા? આપણા હાથમાં જ કઈ નથી તો પછી આપણે કોઈને કષ્ટ શું કામે આપવું? આપણે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. એટલે કે કોઈ બી કાંઈ બી આપણને આવીને કે ભાઈ ઠીક છે ચાલો ઓકે પતી ગયું, થઈ ગયું ને, કઈ નહીં ગયું ને. એટલે આમાં એક ચીજ આપણે કહીએ કે ભાઈ માની લો કોઈ આપણને આવીને ગાળ બી આપી જાય ને તો બી છે ને આપણે એને સ્વીકારી લેવું જોઈએ. કારણ કે એનાથી બી આપણે જયારે જેમ કે આપણે ચિત્રકેતુ મહારાજની સ્ટોરી લીધી, આપણે આવીને કોઈ અપશબ્દો તો બોલી ગયો, ઠીક છે, ગાળે આપી ગયો કે ભાઈ ઠીક છે, આપણે શું કહેવાનું? મને આપીને ગયો છે ને, મારું કઈ લઈને તો નથી ગયો ને. આટલું જો સરસ એમાં પોઝિટિવ સેન્સ આપણે એડ કરી દઈએ ને તો પણ આપણને છે ને કોઈથી આપણે ઇમ્બેલેન્સ ન થઈ શકીએ. ઓકે ઠીક છે, ગાળ આપી એનું કર્મ કર્યું, એને એની વાણીથી એને એનું કર્મ કર્યું. પણ મારે શું છે? મારે તો એનાથી રિએક્ટ નથી થવું. તો હું મારું કર્મ શું કામે કરું? એવું હું મારું કર્મ રિએક્ટ કરીને પ્રતિક્રિયા કરીને મારું કર્મ શું કામ બાંધું? બસ ઓકે,
આપીને ગયો છે ને, ઓકે બસ થઈ ગયું, પતી ગયું વાર્તા. એટલે કે આપણને ઇમ્બેલેન્સ થવું જ ન જોઈએ. શત્રુ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે, ડેફિનેટલી દ્વેષ કરતો નથી, દયાળુ મિત્ર છે અને કષ્ટ આપતો નથી. એટલે પછી આ ચીજ પણ ઓટોમેટિકલી આવી જ જાય આપણે. હવે આ ચીજ જો આપણે ખાલી 4 ને 3 7 ને 5 12 ચીજ જો આપણે કેળવી લઈએ ને, તો આ જે બધા 20 ગુણ જે છે ને એ બધા એની પાછળ ખેંચાયેલા છે. આ એકદમ ટોપમોસ્ટ સિક્રેટ આપણે જણાવી દઉં. હવે આપણે કહેશું કે કેવી રીતે, તો આપણે એક એક કરીને બી લઈએ. માની લો જેમ કે સ્વામી માનતો નથી, એટલે કે આપણે શું છે કે ભાઈ આપણે આ ચીજ મારી, આ ચીજ એની. હવે આપણે જયારે વિચારી લીધું કે ભાઈ મળે તે વસ્તુથી સંતુષ્ટ રહેવું છે, તો મારે સ્વામિત્વ ભાવ કેળવીને શું ફાયદો, હું કઈ સાથે લઈને જવાનો છું. તો પછી હવે જેમ કે શું છે, અન્ય કોઈનાથી આપણે અસ્વસ્થ થતો નથી, તો ભાઈ ઈ મારો દીકરો, મારી વહુ, આપણે શું કામ એવું એડ જ કરવું. આપણે આજે મારો દીકરો અને મારી વહુ મને કઈ કહીને ગયો અને એનાથી હું અસ્વસ્થ થાવ, એ તો આટલો મારાથી જુનિયર છે, મારો આમ છે, મારો એમ છે, એનાથી આપણને કઈ છે જ નહીં. આપણે એવું થાય તો મારો ભાવ જ નથી રાખ્યો, એટલે કે સ્વામી ભાવ જ નથી રાખ્યો. એટલે કે આપણે આ ચીજ ઓલરેડી કેળવી લીધી કે ભાઈ એને જે કર્યું એ કર્યું, ભલે દીકરો હોય કે વહુ હોય કે ગમે તે હોય, માણસ હોય કે જગ્યા હોય કે વસ્તુ હોય, અને મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે, તો પછી ઓટોમેટિકલી આપણો સ્વામિત્વ ભાવ છે ને ખરી પડ્યો. આપણે પછી આપણે કઈ કેળવવાની જરૂરત જ નથી રહેતી. આપણે એ જે સ્વામિત્વ ભાવ એકવાર જયારે છોડી દો ને, પછી મિથ્યા ભાવ એની પાછળ જ હોય છે. કારણ કે આપણને અહંકાર શેનો હોય છે, આપણી કંઈક પોઝેશન નો હોય. મારી પાસે આ ડિગ્રી છે, મારી પાસે આ જ્ઞાન છે, મારી પાસે આ વિદ્યા છે, મારી પાસે આટલો પૈસો છે, મારી પાસે આ મિલકત છે, મારી પાસે આ છે, એ બધાનો આપણને અહંકાર હોય છે. હવે જયારે આપણે સ્વામિત્વ ભાવ છોડી દીધો, તો પછી અહંકાર શેનો આપણને, એ પણ ઓટોમેટિકલી ખરી પડ્યો. આપણે સંભાવ રહે છે. એટલે કે બધી ચીજમાં આપણે અહીંયા જાણી લીધું કે બધા ઘટનાક્રમ ઉપર, આ તે બધા ઉપર આપણે સંભાવ જ કેળવવાનો છે. પછી સહિષ્ણુ, સહિષ્ણુ એટલે શું, ટોલરન્સ. જેમ કે શું છે કે કોઈનાથી અસ્વસ્થ નથી, એટલે કે માની લો કોઈ આપણને કહીને ગયો, આપણે મારે નથી કઈ રિએક્ટ કરવું નથી, તો ઓટોમેટિકલી આપણો જે ટોલરન્સ પાવર છે ને, એટલે કે સહિષ્ણુતા, એ એની સાથે સાથે જ આવી ગયો. આપણે કેળવવો ન પડ્યો. આપણે ઓટોમેટિકલી આપણે સહિષ્ણુ થઈ ગયા. કારણ કે ભાઈ આપણે રિએક્ટ જ ન કરી, જે આવીને કઈ નહીં ગયું બરાબર છે. પછી આત્મસંતુષ્ટ. હવે જેવા આ જે આપણે 4 ગુણ કેળવ્યું, આપણે તેમાં આપણે આત્મસંતુષ્ટ અને આત્મસંયમી, એ બંને ગુણ ઓટોમેટિકલી એની સાથે આપણે જોડાઈ ગયા છે. કારણ કે આપણે શું છે, એવા જ્ઞાનમાં ને એમાં આપણે રહીએ છીએ. આપણે ભગવાનની ભક્તિમાં આપણે જાણી ગયા કે આપણે શરીર નથી, આપણો અલ્ટિમેટ લાઈફનો ગોલ શું છે, બધી ચીજ આપણે 4 ગુણોમાં જાણી ગયા. તો જ આપણે એમાં પ્રવૃત્ત થઈએ ને. એટલે કે આત્મસંતુષ્ટ અને આત્મસંયમી ઓટોમેટિકલી એની પાછળ વયા ગયા ખેંચાઈને. પછી પવિત્ર, ડેફિનેટલી આમાં પણ આપણે જયારે ભગવાનની ભક્તિને બધું કરીએ, આપણું મન પવિત્ર હોય તો જ આપણે સરસ રીતે ભક્તિ કરી શકીએ, મન લગાડી શકીએ. એટલે ઈશ્વર એની સાથે સાથે વહી ગયો. આપણે નિપુણતા, હવે આ ચીજ 4 ચીજ કેળવી જોઈએ, ભગવાનની ભક્તિ કરી, એટલે ઓટોમેટિકલી બધી ચીજ આપણે જે કાંઈ પણ કરીએ ને, એમાં આપણી એક્સપર્ટાઇઝ આવી જ જાય. પછી ચિંતા રહી. હવે આપણે આ બધું જોઈ લીધું કે ભાઈ જે મળે સંતુષ્ટ થવાનું છે, બધું કરવાનું છે, અને આપણે કોઈ કષ્ટ નથી આપવું, કાંઈ નથી કરવું, તો પછી આપણે ચિંતા શેની કરવાની. આપણે જાણી ગયા કે સૌથી મોટી ચિંતા આપણને શું હોય છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિની. અને જે વ્યાધિ બી હોય છે, ત્રિવિધ તાપ હોય છે, 3 ટાઈપની વ્યાધિ હોય છે. એક આપણા મનની અને શરીરની વ્યાધિ હોય છે કે ભાઈ આપણે સંતોષ નથી થતો, સુખ નથી મળતું, એટલે કે મનની વ્યાધિ. અને આપણને શરીરમાં કંઈક એવી તકલીફ આવે, એ વ્યાધિ હોય. બીજી વ્યાધિ શું હોય, કોઈ બહારનું માણસ આપણને તકલીફ આપે, એના કારણે આપણને, તો બહારના માણસથી પણ આપણે અસ્વસ્થ નથી થવાનું. અને ત્રીજું શું હોય, તો કે ભાઈ કુદરતી આપણને આફતી હોય. અને કુદરતી આફતી પણ આપણે સમજી ગયા કે પ્રવૃત્તિઓના ઘટનાક્રમો આપણે અવલંબિત નથી રહેવાનું, તો ઓટોમેટિકલી આપણે ચિંતા રહી થઈ ગયા. ભાઈ આપણે જે છે બધું બરાબર જ છે, આપણે શેની ચિંતા કરવાની, આપણે કોઈ જાતની કોઈ ચિંતા કરવાની જરૂર જ નથી. પછી આપણે આવે છે કે ભાઈ સમસ્ત દુઃખોથી મુક્ત. હવે એકવાર ચિંતા રહિત બધું થઈ જાવ, તો પછી દુઃખો શેના આપણને. અને માની લો એવું કઈ થયું હોય, તો ભાઈ ઠીક છે, ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી મારા કર્મની જે સ્થિતિ છે હું ભોગવું છું, અને એની ભક્તિના કારણે કદાચ જે મને અત્યારે દુઃખ આવ્યું છે એ પણ ઓછું છે. કદાચ મેં કોઈ કર્મ કર્યું હશે, આના કરતા બી ભયાનક કર્મ કર્યું હશે, મને આના કરતા પણ મોટી સજા મળવી જોઈએ, પણ ભગવાનની ભક્તિમાં પરોવાયેલું છું, મને ભગવાને ઓછું દુઃખ આપીને એમાં મારું નિપટાવી દીધું. એવી રીતે અને એવી રીતે કાર્ય કરીએ તો ઘણી વાર આપણને ચિંતા રહિત અને બધા દુઃખોમાંથી પણ આપણને મુક્તિ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે આપણને એક શ્લોકમાં કે જો મારા શરણે આવે તો એને બધાના દુઃખો અને પાપમાંથી એને મુક્ત કરું છું. આપણા દુઃખ અને પાપમાંથી પણ મુક્તિનો રસ્તો તો એક જ છે. જ્યારે આપણે 4 ચીજ ભગવાનની ભક્તિમાં જોડાઈ ગયા, પછી આપણને જો કોઈ દુઃખ નથી રહેતું, આપણે ફળ માટે પ્રયાસ કરતો નથી, એનું ફળ માટે મારે કઈ લઈને જવું છે,
હવે સ્વામિત્વના ભાવની સાથે ઓટોમેટિકલી જોડાઈ ગયો આપણે. જયારે સ્વામિત્વ ભાવ છોડી દીધો તો કે ભાઈ હું ફળ માટે શેની ઈચ્છા કરું છું, મારે શું મળવું છે ફળ મેળવીને, ઓટોમેટિકલી આવી ગયો. હર્ષ પામતો નથી અથવા કદી શોક પામતો નથી. એ પણ ચીજ આપણે સુખ અને દુઃખની જેમ અહીંયા સંભાવ રીતે બધું આપણે જે સમજ્યા એ રીતે એની સાથે ઓટોમેટિકલી લિંકઅપ થઈ ગયું. આપણે પશ્ચાતાપ, શેનો પશ્ચાતાપ કરવાનો, આપણે જે થાય છે બધું ભગવાનની મરજી જે થાય છે. જે કાંઈ પણ મારી ભૂલ થઈ હશે તો એ પણ આપણે જયારે ભગવાનની ભક્તિમાં શરણાગતિ લીધી લે છે તો ઓટોમેટિકલી આપણે એમાં કવર થઈ ગયું. એટલે કે પછી આપણે કોઈ અલગ રીતે આપણે કોઈ પશ્ચાતાપ કરવાનો બી જરૂરત રહેતી નથી. હા, હોઈ શકે તો આપણે જે માણસને આપણે જઈને માફી માંગી શકીએ, પણ એ પણ આપણે ઓટોમેટિકલી ભક્તિમાં એમાં કવર થઈ જાય છે. પછી કશું ઈચ્છતો નથી. એટલે જે ફળની અને સામિત્વ ભાવની બધાની સાથે ઓટોમેટિકલી લિંક થઈ ગયું. મારી ઈચ્છા છે નહીં કરવાની આપણે. અને જે બધું ખરીજ પડ્યું હોય પછી શું આપણે પછી શુભ તથા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે. એટલે કે જે વસ્તુ મળે એનાથી બધું ચાલે છે અને કોઈને કઈ રિએક્શન આપતો નથી. એટલે કે પણ એની સાથે આપણે લિંકઅપ થઈ ગયો. આપણે પછી દુસંગથી સદા અળગો રહે છે. હવે ડેફિનેટલી આપણે શું કરીએ, કોઈ માણસ આપણને આવી રીતે કોઈ માને કષ્ટ આપતો હોય, આપણને એવી રીતે કરતો હોય, જે ત્રિવિધ તાપમાંથી બીજો ટાઈપનો તાપ છે, કોઈ માણસને આપણને કષ્ટ મળતો હોય તો આપણે વધારે શું કરીએ, એને આપણે માની લો આપણને એક્ઝામ્પલ લઈએ કે ભાઈ આપણને ગાળ આપી, આપણે એકવાર સાંભળી લીધી, 2 વાર સાંભળી લીધી. હવે ત્રીજા માણસ પછી શું છે, ત્રીજી વાર પોતે આપણને છે ને ગાળ આપતા બી પેલા અચકાશે કે આ માણસને તો કઈ ફરક પડતો જ નથી. હવે આને શું કેવું, હવે નહીં જોવું, આને કઈ છે જ નહીં મતલબ. એટલે કે આપણે ઓટોમેટિકલી એનાથી આપણે અલગ થઈ ગયા. આપણે ઓટોમેટિકલી આપણે એનાથી ડિટેચ થઈ ગયા. આપણે એને સામેથી કહેવાની બી જરૂર નથી ભાઈ તારી યાર હું કામ ન રહું, તું તો મને આખો દી ગાળ જ આપસ, તું મારું ખરાબ બોલસ, તું મારું આમ કરસ, તું કામનું તેમ કરસ. આપણે એને શત્રુ સમજતા જ નથી, પણ સામે વાળો માણસ ઓટોમેટિકલી સમજી જાય છે કે ભાઈ આ માણસ તો એકદમ ન્યુટ્રલ છે, આને કઈ અસર થવાનું નથી. આપણે એટલે કે આપણે ઓટોમેટિકલી એનાથી આપણે ડિટેચ થઈ ગયા, કારણ કે એ જ આપણાથી અલગ પડી ગયો. આપણે તો પછી આપણે જે કહીએ ને દુસંગ, આપણે એનાથી અળગા થઈ ગયા અને સદા મૌન રહે છે. એટલે કે બને ત્યાં સુધી આપણે ચૂપ રહેવાનું. એ પણ આમાંથી જ આવી ગયું. કોઈ આપણને કાંઈ પણ કહીને જાય, આપણે હા ભાઈ ઓકે ચૂપ, શાંતિ રાખ, બરાબર છે, કઈ ફરક જ ન પડે. આપણે બોલીએ તો એની પ્રતિક્રિયા આપી, કારણ કે સામે વાળો માણસ છે ને હંમેશા ચાહતો હોય છે હું એને આમ કહું તો એને જોઈએ તો શું રિએક્શન કેવું છે. હવે ન્યુટ્રલ રિએક્શન હોય ને સામે વાળા માણસને કઈ ફરક, એના બોલેલા શબ્દો જ છે ને પાછા વયા જાય એના પાસે, એને કઈ ફરક જ ન પડે આપણને કઈ. આવી રીતે પણ આપણે જો મૌન રહીએ, એ પણ આપણે આ ગુણ ચડે કેળવીએ આપણે તો ઓટોમેટિકલી ગુણ કેળવાય જાય. એટલે આ જે 20 ગુણ છે ને, આ 20 ગુણ આ બધા ગુણોની પાછળ આવે છે, એની સાથે લિંકઅપ થયેલા છે, એની સાથે જોઈન્ટ થયેલા છે. આપણે અલગથી કેળવવા પડતા નથી. આપણે ખાલી આ 4 + 3 અને આ 5, આ 12 ગુણ જો આપણે કેળવી લઈએ, આ 20 ગુણની પરવા કરવાની આપણે જરૂર નથી, ઓટોમેટિકલી આવશે આપણે એની પાછળ. તો આ રીતે આપણે એક સમરી સ્લાઇડ હતી કે જેથી કરીને આપણે 32 ગુણ આપણે સમજી શક્યા. હવે આમાં જો કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ, ને નહીં તો પછી આપણે માળા કરવાની છે કરી લઈએ. હરે કૃષ્ણ. જી લીના માતાજી, આપનો હેન્ડ રેઝ છે. પ્રભુજી એટલે આમ બધા ગુણો બતાડ્યા છે. સોરી માતાજી, જી માતાજી. હા વાંધો નહીં. કૃષ્ણ ભગવાન આટલા બધા આપણને ગુણો બતાડ્યા છે કે આવી રીતના કરે તો મને પ્રિય, પણ એમને સાથે એમ પણ કીધું જ છે ને કે જો તમારી સામે કોઈ અન્યાય કરે તો તમારે એને સામે બી થવાનું છે. પર સ્ત્રીને કોઈ નજરથી જુએ તો તમે સામે જવાબ આપો, કે એ જે રીતનું એમને જે સમજાવ્યું છે તો એની સાથે પછી આ ગુણો એટલે મને જરા. માતાજી આપનો પ્રશ્ન બહુ સારો છે, અને જે તમે કીધું એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે. તો હવે એ ચીજ છે ને અપરાધ થઈ ગઈ. હવે જેમ આપણામાં છે ને 5 એવા અપરાધ કીધેલા છે કે જેની સામે તમારે હોઈ શકે તો શસ્ત્ર બી ઉપાડવા પડે. જેમ આપણે અર્જુને શસ્ત્ર ઉપાડ્યા, આપણે તમારું ઘર કોઈ બાળી નાખે, તમારી સ્ત્રી ઉપર કોઈ નજર નાખે, કેવી રીતે કોઈ તમારું રાજ્ય ચોરી લે, તમારું ધન ચોરી લે, એ બધું કઈ કરે આપણે, જેમાં 5 અપરાધ કહેવાય છે, જેના માટે આપણે મૃત્યુદંડ આપણે કીધેલો છે ભગવાન શ્રી કૃષ્ણ કહેવા પ્રમાણે. તો એ ડેફિનેટલી એવી ચીજમાં પણ છે ને, જો તમે એમાં શું આવી ગયું, તમારે છે ને રિએક્ટ કરવાનો મતલબ શું છે કે તમારે તમારું કર્મ કરવાનું છે. એટલે કે આપણા શાસ્ત્રની બધામાં જે પ્રમાણે કર્મ સૂચવેલું છે એ પ્રમાણે તમે તમારું કર્મ કરો છો. હવે જેમ અર્જુને પણ માની લો એ લોકોનું રાજ્ય ચોરાઈ ગયું હતું,
એ લોકોને બાળવાનો કોશિશ કર્યો હતો, એટલે કે મૃત્યુ કરવાનો, એ લોકોની હત્યા કરવાનો કોશિશ કરેલી હતી. પ્લસ સાથે સાથે એ લોકોની સ્ત્રી ઉપર નજર નાખેલી હતી અને એનું પણ અપમાનિત થઈ ગયું હતું. આ બધા જે દોષો જે છે એ અર્જુનને પાંડવોની સાથે થયેલા હતા. હવે આની સામે એનો ધર્મ શું હતો? તો કે ભાઈ શસ્ત્ર ઉપાડવાનો અને પોતે યુદ્ધ કરવાનો. હવે એને મારવાનો એનો ફળ એનો હોઈ શકે, પણ એને ફળની એને ઈચ્છા નથી કરવાની. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ પણ એને શું કહે છે કે તારો અત્યારે સ્વધર્મ છે ક્ષત્રિય તરીકે આ બધા અપરાધની સામે શસ્ત્ર ઉપાડવાનો અને સામેવાળાના ઉપર તારે શસ્ત્ર ચલાવવાનો, એનો આપણે વિરોધ કરવાનો. પણ હવે એનું શું આગળ થશે એના ઉપર તારું ફળનો કોઈ છે નહીં. આવી રીતે તો આ રીતે આપણે જયારે જેમ એવો કોઈ અપરાધ થયો હોય તો આપણે શું છે, આપણે કર્મ કરવાનું છે. જેમ કે માની લો તમે એક્ઝામ્પલ આપો છો કે ભાઈ પર સ્ત્રી ઉપર નજર રાખવાની. હવે માની લો કોઈ એક પર સ્ત્રી ઉપર નજર બે રીતે થઈ શકે. જેમ તમે કહો છો એ પ્રમાણે હું બે રીતે સમજુ એને, કે ભાઈ માની લો એક માણસ છે બીજી સ્ત્રી ઉપર પર સ્ત્રી નજર કરે છે, તો તમે જોવો છો તો હવે તમને એમાં શું લાગે વળગે? તમે મને કહો. હવે એ જે બંને પોતપોતાનું કર્મ કરે છે, બધું કરે છે એ પ્રમાણે તમે તો ન્યુટ્રલ માણસ છો, તેમાં કઈ છે નહીં. પણ હવે જેમ કે પોતાની સ્ત્રી હોય એના ઉપર જો કોઈની નજર આવે તો ડેફિનેટલી તમારે રિએક્ટ કરવું પડે. તો તમારે તરત જઈને કોઈ કમ્પ્લેન કરવાની કે એવું કંઈક અવરોધ કરવાનો કે જે આપણે કરવાનું છે જે પ્રમાણે આજના તારીખમાં થઈ શકે એ રીતે કરવાનું, આપણે રિએક્ટ અને આપણું કર્મ. પણ હવે આ રીતે તો આઈ હોપ કે ઇટ ઇઝ ક્લિયર તમારે. હવે કોઈ બીજું એમાં હોય તો તમે મને કદાચ મારી સમજવામાં ભૂલ થઈ હોય તો. ના ના પ્રભુજી, બસ બરાબર છે. થેન્ક યુ. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? જી રચના માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, મારો એક ક્વેશ્ચન છે કે આપણે નવધા ભક્તિને અનન્ય ભક્તિ સાથે કેવી રીતના, મતલબ આપણે ધારો કે નવધા ભક્તિ અમારે લીધી જ નથી, બરાબર, ગીતામાં. ઇટ ઇઝ બેઝિકલી ભગવતમાં બતાવ્યું. તો ગીતામાં જે ભક્તિ યોગ છે એમાં નવધા ભક્તિ આપણે એડ કરવી હોય તો કેવી રીતના એને જોવાય, મતલબ કેવી રીતના એને સમજવું? ઓકે, સરસ પ્રશ્ન છે માતાજી, એકદમ પ્રેક્ટિકલ પ્રશ્ન છે આપનો. તો જે આપણે કીધું, ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ યોગમાં આપણને નવધા ભક્તિનું વર્ણન નથી કરેલું, પણ નવધા ભક્તિ તમારી વાત પ્રમાણે ભાગવતમાં વર્ણન કરેલું છે. હવે આ બે ચીજમાં છે ને જોવા જાવ ને તો આમ તો કઈ ફરક નથી. હવે એક ચીજમાં માની લો તમારે જેમ કે ભગવદ ગીતામાં આપણે ભગવાને ભક્તિનું આખું સરસ રીતે નિરૂપણ કરેલું છે. એટલે કે ઈ એક ટાઈપનું છે ને આપણે થિયોરી સબ્જેક્ટ છે. હવે ઈ ભક્તિ કરવી કેવી રીતે તો કે ભાગવતમાં વર્ણવેલી છે અને એમાં આપણે નવધા ભક્તિ એટલે કે 9 પ્રકારની ભક્તિ વર્ણવેલી છે. તો આ રીતે થઈ ગઈ તમારી એની એપ્સ અને ઓલું થઈ ગયું તમારું જ્ઞાન. એટલે કે પહેલા તમે જ્ઞાન કેળવી લીધેલું કે મારે ભક્તિમાં પ્રવૃત્ત થવું છે. તો હવે કેવી રીતે પ્રવૃત્ત થવું છે એના માટે તમારે નવધા ભક્તિ તમને મળી ગઈ, તમારી માટે એપ્સ થઈ ગઈ. હવે 9 ભક્તિમાંથી બી તમે જેમાં પ્રવૃત્ત થઈ શકો, બધામાં પ્રવૃત્ત થઈ શકો તો બધી કરો, અથવા 1, 2, 3, 4 જેટલી આપણે પોસિબલ હોય એ રીતે એમાં પ્રવૃત્ત થઈને ભક્તિ કરો. બંનેમાં કોઈ ડિફરન્સ નથી. આપણે ભગવદ ગીતા અને ભાગવતમાં, એટલે કે ભગવદ ગીતામાં જ્ઞાન છે અને ભાગવતમાં એની પ્રેક્ટિકલ એપ્લિકેશન છે. આપણે નવધા ભક્તિ આવી રીતે છે. હરે કૃષ્ણ પ્રભુજી, થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. રીટા માતાજી, આપનો હેન્ડ રેઝ છે. હરે કૃષ્ણ પ્રભુજી, તમે આ સ્લાઇડ શેર કરશો? છેલ્લી સ્લાઇડ શેર. ઓકે. પાર્થ પ્રભુજી, આના પર આપ મને મંતવ્ય કરશો, મને હેલ્પ કરશો આપનું ફીડબેક સ્લાઇડ ની કેવી રીતે? કારણ કે ગ્રુપ 1 લેવલ 1 માં તો આપણે શેર કરીએ છીએ, લેવલ 2 ની મને ખ્યાલ નથી. શ્યોર પ્રભુ, આપણે પીડીએફ બનાવીને શેર કરી શકીએ એની કદાચ. અચ્છા, ઓકે. અને નહીતર અધરવાઇઝ એમને પર્ટિક્યુલરલી કોઈ જોતું હોય સ્લાઇડ નો તો એનો સ્ક્રીનશોટ લઈને આપણે મોકલી શકીએ. ધેટ વુડ બી બેટર. આઈ થિંક સ્ક્રીનશોટ મેં લીધેલો છે પ્રભુજી, હું મૂકી દઈશ હમણાં. જી જી, એ બેટર રહેશે. ધન્યવાદ પાર્થ પ્રભુજી, ધન્યવાદ સોહિની માતાજી. આપ લોકોની બી સેવા બહુ અમૂલ્ય છે. હું પણ છે ને પાંગડો થઈ જાવ, મને આ બધી જો સેવા ન મળે ને તો, કારણ કે ખાલી ક્લાસ લેવો એના સિવાય બાકી આ બધી સેવા બી બહુ અગત્યની સેવા છે. મેં પણ સ્ક્રીનશોટ લીધો છે પ્રભુજી, મેં પણ લીધો છે સ્ક્રીનશોટ. તમારે દરેક ક્લાસમાં સ્ક્રીનશોટ લેવો જ પડે છે પ્રભુજી, કે અંદર ને અંદર સ્લાઇડ સારી હોય છે. સ્ક્રીનશોટ લીધેલો પછી અમે બીજાને કહી શકીએ છીએ પ્રભુજી, કારણ કે કદાચ યાદ ના રહે તો મોબાઈલ તો હાથમાં જ હોય છે, એટલે બીજા કોકને વાત કરતી ઘડીએ બી ઉપયોગી થઈ જાય છે. ધન્યવાદ.
તો સોહિની માતાજી આપ જે પર્ટિક્યુલર સ્લાઇડ જોઈએ છે ને એનો તો આપ ગ્રુપમાં શેર કરી દેજો ને તો આઈ થિંક એટલે હું ક્લિયર કરી દઈશ. શ્યોર થેન્ક યુ. હરે કૃષ્ણ. મને લાસ્ટ સ્લાઇડ જ જોઈતી છે. હેન્ડ રાઇટિંગ જોતું હશે તો હું આપીશ થોડી વારમાં. હા, લલિત પ્રભુજી પાસે બહુ મટીરીયલ હોય છે. હરી બોલ. લલિત વેદ પ્રભુ પાસે લલિત પ્રભુજી ઘણીવાર મને સેન્ડ કરે તો એવું થાય કે કેટલું બધું એ લખી શકે છે. એ લખી નાખ્યું છે. એની તો હું પછી કોપી કઢાઈ લઉં છું અને શાંતિથી બેઠી બેઠી વાંચું પછી. લલિત પ્રભુજી મને બી 1-2 વાર મોકલાયું હતું. બહુ સરસ એમનું લખાણ છે. હેન્ડ રાઇટિંગ એ સરસ છે અને લખાણ એ સરસ છે. આ વિષ્ણુને લખી લીધા છે. અચ્છા, તો ફોટો મોકલી દઈશ. સરસ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હા પ્રભુજી, એમાં એવું છે કે મોસ્ટ ઓફ આપણે મૌન રહેવાનું કે છે પ્રભુજી, બરાબર? તો કદાચ કોઈ એવો મિસ પકડાટ થતો હોય કે કોઈ ઝઘડો થાય, ગમે તે આપણે 2 શબ્દ બોલવાથી બધું શાંત રહેતું હોય તો આપણે મૌન જ રહેવું જોઈએ કે ભલે આપણે માણસો કોઈ રોકતા નહીં ગમે તે, બરોબર? 2 શબ્દ બોલવાથી જો શાંત થઈ જતું હોય વાતાવરણ તો બોલવું જોઈએ પ્રભુજી, પછી મૌન જ રહેવું છે? આમાં છે ને પ્રભુજી હું તમને 2 ચીજ કહીશ. સૌથી પહેલા તો આપનો પ્રશ્ન બહુ સારો છે અને આ ચીજ છે ને ઘણી આપણને પ્રેક્ટિકલમાં આવી તેમ આવે છે કે ભાઈ કોઈ જગ્યાએ ઝઘડો ચાલતો હોય કે કઈ બહુ બોલાચાલી થઈ ગઈ હોય, અપશબ્દો વપરાતા હોય ને આપણે પ્રેક્ષક તરીકે, સાક્ષી તરીકે ત્યાં ઉભા હોઈએ આપણે. તો સૌ પ્રથમ તો છે ને હું આપણે કહીશ કે ભાઈ વણમાયગી સલાહ છે ને નહીં આપવાની. એ આપણે ભગવદ્ ગીતામાં બી આપણે ભગવાન શ્રી કૃષ્ણ એક શ્લોકમાં કીધેલું છે આપણને કે ભાઈ જયારે કોઈ આપણને પૂછે ને ત્યારે છે ને આપણે એમાં પ્રવૃત્ત થવાનું અથવા ઇન્વોલ્વ થવાનું અને ત્યારે આપણે આપણી સલાહ આપવાની. આપણને એ પણ આપણને કોઈ પૂછે કે ભાઈ તમે તમારો મંતવ્ય જણાવો, તમારી સલાહ આપો, તમારું સૂચન આપો, ત્યારે જઈને આપણે કહેવાનું. પણ જો આપણે બીજી રીતે આપણે ઝઘડો થાય છે, બહુ ઉગ્ર થાય છે, બધું થાય છે, સૌ પ્રથમ તો શું છે એક સારા ભક્તના હિસાબે શું છે એ સિચ્યુએશન માંથી છે ને બને ત્યાં સુધી નીકળી જવાનું. જો આપણને કઈ લેવા દેવા ન હોય તો, આપણને લેવા દેવા હોય તો આપણે શું છે થોડું ઘણું આપણે ત્યાં ઉભા રહીએ કે વાત બરાબર છે. પણ જો લેવા દેવા કઈ ન હોય ને તો ત્યાંથી આપણે પેલા નીકળી જવાનું. કારણ કે જેમ ભગવાને શું કીધું કે ભાઈ એવા દુસંગ જે છે ને એનો સંગથી દૂર રહેવાનું આપણે, એટલે કે ઈ ગુણ આપણે કેળવવાનો કે ભાઈ એવા જે ભક્તો નથી એના દુસંગથી આપણે દૂર રહેવાનું. એટલે એ થયું. હવે માની લો આપણે થોડું ઘણું છે અને આપણે ત્યાં વરિષ્ઠ પોઝિશનમાં છીએ અને લોકો આપણને પૂછે છે અને સલાહ સૂચન માંગે છે, ત્યારે જઈને છે ને આપણે સલાહ સૂચન અથવા 2 શબ્દ કે 2 જરૂરી તો 4 શબ્દ બોલવાના. એવું નથી કે 2 શબ્દ, જો 4 શબ્દ બોલવાના, પણ એ લોકોને આપણી માન મર્યાદાને બધું જળવાતું હોય તો, બાકી નહીં તો નહીં બોલવાના. 2 શબ્દ બી નહીં, 1 શબ્દ બી નહીં, બને ત્યાં સુધી નીકળી જ જવાનું. આ છે ને બધી ચીજ આપણે લાઈફમાં જયારે પ્રાયોરિટી લિસ્ટ બનાવીએ ને ત્યારે છે ને આપણને એકદમ ક્લિયર કટ થઈ જાય કે ભાઈ હું અહીંયા શું કામ ઉભો છું. તરત પેલા છે ને આપણે પોતાની જાતને પ્રશ્ન કરવાનો છે. સામેવાળા આપણને પૂછે ને પેલા આપણે પોતાને પ્રશ્ન પૂછવાનો, આ પરિસ્થિતિ અહીંયા સર્જાયેલી છે, હું ત્યાં શું કામ ઉભો છું, મારી જરૂર છે ત્યાં નથી. 2 પ્રશ્નના જવાબ આપણને મળી ગયા, નીકળો, વાત પૂરી, બસ. અને પછી તેઓ આગળનો પ્રશ્ન આવે છે, આપણને કોઈ પૂછે, સલાહ સૂચન માંગે તો આપણે કહેવાનું, નહીં તો ના. એટલે ઘણી વાર પ્રભુજી કેવું છે કે તમારી ત્યાં આગળ હાજરી હતી, બરાબર ને? તો એવો પ્રશ્ન ઉભો થાય કે ઘણી વાર તમારી હાજરી હતી તો આ સિચ્યુએશન મેન્ટેન થઈ એવી હતી, બરાબર ને? તો તમે થોડો ઘણો બી પ્રયત્ન નહીં કર્યો એવું? હા, તો આનો જ એક્ઝામ્પલ તમને આપું. કુરુક્ષેત્રના યુદ્ધમાં કૃષ્ણ ભગવાન બી હતા અને અર્જુન બી હતો. અર્જુને જયારે કીધું કે ભાઈ હું શસ્ત્ર હેઠા મૂકી દઉં છું, મારે યુદ્ધ નથી કરવું, આમ છે તેમ છે, કૃષ્ણ ભગવાનની હાજરી હતી કે નહીં ત્યાં? કૃષ્ણ ભગવાન કાંઈ બોલ્યા છે પેલા અધ્યાયમાં? અર્જુન બોલાઈ જાય છે, પોતે મૌન ધારણ કરેલું છે કે નહીં? એક અક્ષર નથી બોલતા, એક શ્લોક નથી બોલતા. પછી જયારે અર્જુન શરણાગતિ લે છે, પોતાને શિષ્ય તરીકે સ્વીકારે છે, ભગવાન શ્રી કૃષ્ણને ગુરુપદે સ્થાપે છે, વિનંતી કરે છે, ત્યારે પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલવાનો શરૂઆત કરે છે. જયારે 7મા શ્લોકમાં અર્જુન આવી રીતે શરણાગતિ લે છે, ત્યાં સુધી તો ભગવાન શ્રી કૃષ્ણ નહોતા બોલ્યા. તો એ જ રીતે તમે બી કહી શકો, જેમ તમે કહો છો ને કે ભાઈ તમે ત્યાં હાજર હતા, તો કાલે ઉઠીને બધા માની લો અર્જુને શરણાગતિ ન લીધી હોત ને કાંઈ ન લીધી હોત તો કોઈ ભગવાન શ્રી કૃષ્ણને કેવા જવાના હતા કે ભાઈ તમે તો ત્યાં હાજર હતા ને તમે કેમ અર્જુનને ન સમજાવ્યું? એટલે આ બધું છે ને આપણા મનની પ્રતિક્રિયા છે. આપણે છે ને પોતે જ વિચારી લઈએ છીએ, સામે વાળો શું બોલશે એ આપણે પોતે પેલા વિચારીએ, અરે ભાઈ આ શું, એને જે બોલવું હશે બોલશે, બોલવા દો, કરવા દો, વિચારવા દો. આપણે શું કામ એને પ્રતિક્રિયાથી આપણે આપણા મનમાં એવી રીતે વિચારવાનું કે ભાઈ ઈ શું વિચારશે ઈ?
આપણે છે ને ઈચ્છા સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ, બસ એ પ્રતિક્રિયા આપણે માઇન્ડમાંથી આપણે હટાવવાની છે. આપણે એને જે વિચારવું હોય, જે બોલવું હોય, જે કરવું હોય કરે. મારે મારું શું કરવાનું છે બસ હું કરીશ એ પ્રમાણે. હરે કૃષ્ણ. બીજા કોઈ પ્રશ્ન? આજે પ્રશ્ન બધા બહુ સારા સારા પ્રશ્ન હતા, પ્રેક્ટિકલ પ્રશ્ન હતા. ચાલો બીજા કોઈ પ્રશ્ન? નહીં તો પછી આપણે માળા માતાજી આજે કદાચ હું આપની સાથે માળામાં ન જોડાઈ શકું માતાજી, પ્લીઝ મને જરા હેલ્પ કરજો આપ માળા કરવાની. હા પ્રભુજી, કરી લઈશું પ્રભુજી, બધા તો ભેગા થઈને. આવતા શનિવારે મળશું પાછું. આપણે 13મો અધ્યાય છે, 13 થી 18 અધ્યાય બહુ સરસ છે, એકદમ પ્રેક્ટિકલ અધ્યાય છે. આપણે તો એ આપણે સમજશું આપણે. ચાલો તો આજે હું વિરામ લઉં છું અને ક્ષમા ચાહું છું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી.